ભગવતી જોગમાયા જેને અખંડ બાણનો માલિક કહેવાય કે મોટે બોલો માર તમને હાથ નાનપણ હાબરે પછી મોટાપણની મજા આજ કડવી લાગે તગડા માના પટાગણની માલિબા એમાં અમારે કિશનભાઈ અને રાજુભાઈ બંને ભાઈએ સરસ મજાનો આય ભગવતી મારી સોલિંગના કળે ભાગલે બેઠી ચામુંડા અને રાજરાજેશ્વરી એવી મેલડી દલખાણીયા ગામની માલિબા સરસ મજાનો મંડપ ઉત્સવ નાખ્યો છે એમાં મઢે મઢેથી અને ગામે ગામથી માતાજીના વાયકના ભૂવા આવેલા છે એક કોઈ ચામુંડાના હશે, કોઈ મોમઈના હશે, કોઈ ભૂતના હશે, કોઈ મોગલના હશે, હે કોઈ મારી હર્ષદીના ગાત્રાજના ચામુંડના માં કરતા મોટું કોઈ ને જળધર કે હોય જગદીશ આયા તો હવ નમાવે છે અને હૈયાના ભાવથી આનંદ કરો ભાઈ કે કર હૈયાના ભાવથી હાથ હાથમાં તો ધૂળવા લાગે સિદ્ધરાતનો ઢીંગલો એ પછી ગમી દેવને આકલો મારવી માનું પટાગણ છે ખાલી ખમા કે અને ડુંગર જેવું દુઃખ હોય ભાગીને ભૂકો ન કરી નાખે ને એક તો મારી સાઉન્ડ મેલડીનો માંડવો ને એમાં મારા પરમ મિત્ર છે અને આમ તો ઘરનું ઘણું તો કહેવાય એવો મારે સરસ મજાનું વિવેક સાઉન્ડ ગામ ધારી દીપકભાઈ હાવડિયા જોરદાર તાળી પણ બજાવી લો અને એક રમકડની માલિપા ઉતારી અને દેશ વિદેશની માલિપા લાઈવ દેખાડે એવો વિવેક સ્ટુડિયો એને પણ એક જોરદાર તાળી પણ બજાવી લો ભાઈ અને માને યાદ કરી છે પણ પ્રથમ પહેલા ગણપતિ મહારાજની સ્થાપના કરવી છે, ખેતરા દાદાની સ્થાપના કરવી છે અને પછી જે જે ભગવતી મનમંદિરની માતાજી છે એ બધા માતાજીને યાદ કરવા છે પણ 2 પૂજા કરતા 2 હાથ એક ભગવતીની જય બોલી
અને પછી આપણે કાર્યક્રમ શરૂ કરવો છે એટલે ભાઈઓ બહેનો બધાને વિનંતી બે હાથ ઊંચા કરીએ વાહ આદલ ખાનિયા બસ સચ્ચા મુંડા માત કી મેલડી માત કી ગાતરાર માત કી બ્રહ્માણી માત કી હર્ષદી માત કી રામ જપાના દેવની પસના દેવની અન્નાજી મહારાજની પીર દાદાની ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મારી ઉડાડો દોર ભાજણો અને ઓલો સદાય ગળે વહે એ યાપા સમરતા લખને લાભ દિયો એ મારા ગવરી નંદ ગણે આમાં સરસ્વતી સુરધીઓ અન મન મતી આપજો હવે માં એ મારા ભૂલેલા અક્ષરમાં મેળવજે એ મારી સામડ અને આજબા માતા નો હોય વિરાટારી અગર નાગણી આનતાના પિતા શંકર દેવ એ ઓલી અગર જા નાગણી ઢેણ માથે આપાની રીઠો એ આપાની રે કોલ નાગનોઈ ખેતરા ભણે ભોજિયો ના ગયા ભાજો નો એ ભરતો માજો કોટ મલા મતમા ઓલ મત માર મોલી કેરા માથે હવે માં પાણી આપો વીર ખેતલો એ જેને આયુનો આગેવાન કહેવાય જેનો કાળી ચંદ્રદર્શની રાજ્યને આલ્યો મારી આયુને લઈ હંગાટ્યા હે હવે આપા વીર ખેતલાને યાદ કરવા છે પણ પ્રથમ પહેલા શરૂઆતની માલબા કારણ કે કોઈ દીકરીનો માંડવો હોય કોઈ દીકરાનો માંડવો તો એમાં ગણપતિ મહારાજની સ્થાપના થાય એમ 33 કરોડ દેવતાનો ગમે દેવનો માંડવો હોય ને મારા વીર ખેતલાની પહેલા સ્થાપના થાય
આની આપા વીર ખેત લાવ્યા છે, આપણને રમાડવા છે ઘડી બે ઘડી ભાઈ. કારણ કે એક વચનની માલપા જેને બંધાઈ ગયેલો છે ભાઈ, એ જાજા તારા એક નિવત હું ખેતલાના બે નિવત થાય ભાઈ. આની આપો ખેતલો સવાર થતા લગી કીધું નથી. 11 સાડા 11 વાગી ગયા છે, મને ખબર છે બપોરનો ટાઈમ છે, પણ આપા વીર ખેતલા આવ્યા છે. બે હાથની તાળી પાડી અને આપાને વધાઈ લેવી અને ભુવાને રમાડ્યા પછી બધા પ્રસાદ લેવા જઈશું ભાઈ આપણે. બે હાથ ઊંચા કરીને આપા વીર ખેતલા આવ્યા છે, બધાય ભાઈ દાંતના તાલે તાળી. ये माता तोरी नागणी ने भीता तारे शंकर देव भ्रमरवती नागणी तन नेणु माथनी तो राजा अपन चाय चाय ये माता नाम रामा बेटो भुवाना रुदिया मारे तो रावण देव नी ढाके रमे आयु नो या देवन आवे. ये आपा लड़ता लड़ता यावो ने खेतलिया बाला राजा रे मारा भालूड़ा राजा. आपा मारी क्या गई मारी छोटेला मुंडरनी सामान. चामुंडा तो चामुंडा से भाई जेना कळ भागले मारी चामुंडा पूजाय ने ए बधाना कळमा एक मुख वाली दे होय पण मारी चामुंडा वाला होने અને બે મુખ હોય. અને સોલંકીના કળ ભાગલે ભગવતી ચાमुंडा. ए राजा रामनी कुलदेवी चामुंडा હતી પરમાર. राजा रामनी कुलदेवी चामुंडा હતી. राजा राम ખોડો પાથરી બેહી ગયો તો માં આગળ માં. એ મારી વિષ્ણુજાની ચામુંડા આ જક્ષ માથા વાળો રાવણ છે એની સામે યુદ્ધ કરવા જાવું છે. પણ માં મારા હોનાના રથમાં બેહીને તો હું ગઢલંકા જીતું, બાકી જીતી ન શકું. હે અંત્યદી મારી ચામુંડા રાજા રામ ને કે રાજા રામ તારો હોનાનો રથ તૈયાર કર. હે અને હોનાના રથ ની માથે હું ચામુંડા બેહી જાઉં અને ગઢલંકા જો જીતાડી અને પાછી નો લાવું ને એ તો સોલંકીના કળ ભાગલા બેઠેલી ચામુંડાની મદદરીઓ ને પોતરા હતા ના જાવો તો મારી ચામુંડા ના કાળિયા ભીલ ને કોલે બંધાણા જય જય મારી ચામુંડમાં જય હો. મારી ઉતરને કાશીની મોજાર મોજાર અન તારો હસલો સરે જેજી શાયર મોતી
એ પનિયાને આવીને પરમાણી અન ભગવતી પરમાણી આવી છે છોલિંગી ના કરે ભાગલે બેઠેલી ભગવતી મારી મથડાની માલ પર બેઠેલી ભગવતી પરમાણી આવી છે અને માને ઉતાર દે માને હું કે એ આકાશમાંથી ઉતર્યા એ હાલો ઉતર્યા રે મારી પરમાણી માં એ ઉતર્યા એવા નોતર્યા હાલો નોતર્યા રે મારી પરમાણી ભગવતી પરમાણી આવી છે ભાઈ આ બેનુને વિનંતી આ બેહાથી તાળી પાડો કારણ કે આ કળોઈનું દેવ છે ભાઈ પરમાણી છે ને કળોઈનું દેવ છે એક બેન દીકરીની વારે સડી ગયેલી ભગવતી માં પરમાણી છે ભાઈ એટલે એ આકાશમાંથી ઉતર્યા દે મારી પરમાણી મારી સોરા જોયા મેલડી સોટા જોયા પણ જોઈ જા મેં તો જોઈ જા મેલડી ધોળકાની બાવળી બજા મારી સમુદ્ર થઈ મારી મેલડી સતી કદી ધુણાવા ઓલી ધુણાવા લઈ મેલડી ઓરી આન ભગવતી મેલડી આવી છે આન માં મેલડી આવી છે મરી ગયા ગઈ મારા સોલંકીના વડવાનું મારું ધુલિયાનું ગાડું ધર્મ મન મેલડી આજ હાબરી હાબરી જોજો એ મારા સોલંકી હું મેલડી આવી મારી સોલંકી ના વડવાનું માયાનું મડાણ મારી મેલડી કેવાય જાઓ જાઓ અરે મારા સોલંકી આજ હું મેલડી બોલું હે દુનિયાના પટકે મારી પાસે જાઓ મને યાદ કરો અને ધરતીની માથે જો કાંટો વાગવા દઉં ને એ તો સોલંકીના કળે ભાગલે બેઠેલી એક માયાનું મડાણ હું મેલડીને મારી હુજેલી રાગણી મેલડીને કોણ હવે જગાડે મારી જોઈ એ દેવી માણા જેવી આજ માણા રે જેવી મેલડી આશની
મારી અને તારા નાના બાળ કેવારી મેલડી મારી જોજે મને છેતરીશ તો મારી મેલડી આ જગ્યાની માથે મેલડી તને કોઈ માનશે નહીં ખાંડુ આવ્યું રાજા ખોખરે અને તારું ધાન નો આવ્યું ધણેરા એ ઓલી વેગડ નો આવી વાછડા અને ડાડો વાછડો આવ્યો મારો સોલંકી નો વાલો વિહામાં ઠીકાણા ઢોલ વાગતા હોય ઢેબડી અને શાક સોરી ના મંગળ ફેરા ચાલુ હોય ભાઈ ઘોડાની માથે સવાર થઈ જાય વાછડો ત્યાંથી કે હું કે દાદા રણે સડો એ ધીંગાણે સડો દાદા રણે સડો અરે ધીંગાણે સડો ને સુરા હવે દાદા રણે સડો અરે ધીંગાણે સડો ને બોલો મારો સોલંકી વસરાજ બોલો ઢોલ કમર વાગે સુતા સુરા જાગે હવે ઢોલ કમર વાગે અરે સુતા સુરા જાગે રે સુરાને હોઈ ગયા ઝાડે માં ફરતી ભુંજરે ફેરા ખાય એ પણ જાગો મારા નિંદરના આદિન સુરા એ એક ઘોડે ઢોટે ઘર જાય અને મારા સોલંકીના પૂરા આવ્યા હોય સુરવીર આવ્યા ગદી કે હું કે એ ઘોડાની ધમસાણું વાગી મારા સુરવીર ઘોડાની ધમસાણું વાગી મારા સુરવીર રણે ને છોડે જોને આવે મારા સુરવીર રણે ને છોડે જોને આવે મારા સુરવીર
આયુની વાડે વાલા ચડે વાલા સુરવીર ભક્ષ સત્યા મુડા માત કી